આજની બાઇબલ સ્ટડીમાં આપણે કોરિન્થીયોનો પ્રથમ કોરિન્થીયોનો 9મો અધ્યાય એની ચર્ચા કરીશું. અને સંજયભાઈ ટૂંકમાં એની સમરી કહેશે અને ત્યાર પછી આપણે પ્રશ્નો અને ડિસ્કશન કરીશું. ઓકે, આપણા જે પહેલો કોરિન્થીયોનો પત્ર પહેલો કોરિન્થીયોનો પત્ર 9મો અધ્યાયનું મનન કરીશું. એના એ શરૂઆત 8મા અધ્યાયનું થોડુંક રેફરન્સ છે. ત્યાં કોરિન્થીયોની મંડળીને પાઉલ પ્રેરિત સંબોધન કરે છે કે ભાઈ માંસ ખાવું કે નહીં ખાવું, અને પછી એનું આગળ ચાલે છે. એમાં એ ખાસ તો એટલા માટે સંબોધન કરે છે કે ઘણીવાર કોરિન્થીયન મંડળી વાળાને એવું લાગ્યું કે પાઉલ પ્રેરિત એ બહુ મોટા પ્રેરિત કદાચ નથી અને એમને વેતન પણ લેતા નથી. એટલે કે છે કે એ કદાચ રેગ્યુલર છે માણસ, આ એને થોડું આમ તેમ ભાષણ આઈને કરી જતા રહે છે. એટલે કે એમને બહુ આપણે સિરિયસલી ના લે તો ચાલે. એટલે એ જ સંદર્ભમાં પાઉલ એમને કહેવા માંગે છે કે ભાઈ જો હું મને પણ પ્રેરિત કરેલો છે ઈશ્વરે પોતે. એટલે ઘણીવાર આપણે એ સંદર્ભમાં જોઈએ જે કે ભાઈ જે પેલા જે અમુક જે પીટર તો કે ભાઈ ઈસુ ખ્રિસ્તની સાથે હતા, એટલે પાઉલ પ્રેરિત પછીથી આવ્યા. એટલે એ રીતે આપણે એટલે કદાચ મંડળી મિક્સ થઈ વાળાને એમ ગયું. લાગ્યું હોય કે ભાઈ આ લોકો આ પછીથી આવેલા છે, પણ એ પણ એટલા જ જ્ઞાની અને ડેડિકેટેડ હતા. અને આપણે પાઉલ પ્રેરિત આપણા સ્ટોરી તો ખબર છે. એટલે એ પ્રેરિત એકચ્યુઅલી થયેલા કેવા આમ જોવા જઈએ તો, કેમ કે ઈસુ ખ્રિસ્ત એમને પોતે દર્શન આપ્યું ને પછી એમનાથી થયા. એટલે એ રીતે આખું મંડળીને કહેવા માંગે છે કે ભાઈ તમે આ રીતે હું પણ પ્રેરાયેલો છું અને મને એનું આનંદ છે અને ગૌરવ છે કે હું તમને બધાને આ જે સુવાર્તા પ્રચાર કરી શક્યો. અને મને એનું બીજું ગૌરવ એ છે કે હું એનું કોઈ વેતન લેતો નથી. હું અને બારનાબાસ લઈ શકીએ છીએ પણ અમે નથી લેતા. અમે તમને સુવાર્તા પ્રગટ કરી, તમને સારા સુવાર્તા મફતમાં આપી, પરંતુ અમે એનું અને કોઈ પૈસા ચાર્જ નથી કરતા. એનું મને ગૌરવ છે. અને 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 જો કે અમે લઈ શકીએ છીએ કેમ કે બાઇબલમાં જૂના કરારમાં બધાય લખેલું છે કે તમે જે સુવાર્તા આપે છે કે જે એનું કામ કરે છે એની મંડળીએ એનું એના ભરણ પોષણ દાનમાંથી કરવું, જીવવાનો અધિકાર છે. એનો દાનમાંથી જીવવાનો અધિકાર છે. એટલે એટલે એ રીતે વાત કરે છે. અને પછી આગળ આગળ ખાસ તો એમ કહેવા માંગે છે કે મેં આ તમને સુવાર્તા આપવા માટે મેં મારી રીતે જેટલો પ્રયત્ન થયો મારા 100% મેં આપ્યા છે. એટલે જેની યહૂદી સાથે યહૂદી થયો, જે નાના લોકો સાથે નાનો થયો, નિર્બળો સાથે નિર્બળ થયો. એટલે બધાની સાથે એમના બચાવવા માટે કે જેથી તે સાંભળે અને એમનું બચાવ થાય અને ઈશ્વરની પાસે આવે એટલા માટે મેં બધું કામ કર્યું. અને પછી એમ કહેવા માંગે છે કે આપણે પણ એ રીતે જ તમે બધા કામ કરો અને તમારું 100% આપો. એવું ના થઈ જાય કે તમે થોડું ઓછું કામ કરો કે ભાઈ અને પછી ઓછું તમે પામો. એના બદલે તમે જો ઈશ્વરની જેમ જે રેસમાં આપણે દોડીએ છીએ એમ આપણે બધા એવી રીતે દોડીએ કે જેથી નંબર 1 લાવીએ, આપણે કે નંબર 1 લાવવા માટે. અને આપણી જે રેસ છે એ અવિનાશી મુગટ માટે છે. જે અહીંની લોકલ રેસ માટે ઇટ્સ અવિનાશી મુગટ કે ભાઈ એને જે અવોર્ડ મળે કે આખો દુનિયા આખે અનંતકાળ સુધી નથી ટકવાનો. પરંતુ એ એમ કહેવા માંગે છે કે જે અત્યારની અહીંની જે રેસ દોડે છે એને પણ શિસ્ત અમુક પાલન કરવું પડે છે તો એ નંબર 1 આવીને એનો પેલો જે વિક્ટરી ક્રાઉન મળે છે એને. કે ઘણી વાર આપણને ખબર છે કે પેલા એથ્લેટિક્સ થી માંડીને પહેલવાન એમને બરાબર ખાવા પીવામાં કંટ્રોલ રાખવો પડે, પીવા બધું. એટલે ઘણી વાર લોટ ઓફ થિંગ એમને જતું કરવું પડે તો આરે પછી એમને પેલું ઓલિમ્પિક નો મેડલ મળે સરસ. કે એવું મેડલ મળે છે. એટલે આપણે પણ એજ રીતે એવી રીતે દોડીએ વિશ્વાસની કે વિશ્વાસ મિશનરી રાખીએ તરીકે અને કામ કરીએ. પાછા આપણે કમ્યુનિટીમાં રહીએ છીએ એટલે આપણે બીજાનું રિસ્પેક્ટ બી રાખીએ. એટલે જે આગલા ચેપ્ટરમાં જે પ્રમાણે કહું કે ભાઈ આપણે બધા સાથે છે. એટલે એ સરસ નાનું સરસ વાતને આપણે સરસ રીતે કહી એટલે પોલ અહીંયા પાઉલ પર રીતે. અહીંયા એક પ્રશ્ન છે, આપણે પ્રશ્નની ચર્ચા કરીએ તો સૌથી પહેલા હું એ પ્રશ્નની પર ચર્ચા કરું છું. પોલ ને આપણે પોલને કહેવું પડે છે કે આઈ એમ એપેસોલ, બરાબર, અને આપણે જાણીએ છીએ શા માટે, એની આપણે ચર્ચા નહીં કરીએ. પરંતુ અહીંયા પોલ એવું કહે છે કે તમારે કોરિન્થિયન્સને કે તમે રાઈટ વસ્તુ છે એ તમે જતી કરો અને તમે ઈશ્વરને માટે જતી કરો. અને આ કયા સંદર્ભમાં કહેવામાં આવ્યું છે? અને આજના સંદર્ભમાં બી ઘણી રાઈટ વસ્તુઓ આપણે
સુવાર્તાને માટે જતી કરવી પડે છે? સંજયભાઈ, તમે મને કોઈ ઉદાહરણ આપશો કે એવી કઈ સાચી વસ્તુ છે કે જેનાથી જે આપણે જતી કરવી પડે છે સુવાર્તાને? એટલે સુવાર્તાના લીધે આપણે જો કે ભારતથી આવ્યા છે એટલે ઘણી બધી આપણી આસપાસના બીજા અન્ય ધર્મીય લોકોની અમુક પદ્ધતિઓ હોય એ કદાચ આપણે આપણે ક્રિશ્ચન એટલે એટલે આપણે ચાલુ રાખીએ તો આપણે કોઈ ઓછા ખ્રિસ્તથી નથી થઈ જતા, અથવા તો કે આપણું સાલ્વેશન જતું નથી રહેવાનું. પરંતુ એનાથી કદાચ આપણા બીજા જે આપણા જે બીજા ખ્રિસ્તી જે આપણી સાથે છે, ચર્ચમાં આવે છે, કે જે આપણા છે ખ્રિસ્તી, એમના વિશ્વાસને કદાચ ઠેસ પડતી હોય તો આપણે ના કરીએ, આપણે જવા દઈએ, કેમ કે એનાથી ઠેસ પડી શકે છે. કે જેવા કે આપણે ફોર એક્ઝામ્પલ આપણે એમ કહીએ કે ભાઈ આપણે પેલી ટોપી પહેરીએ, મુસલમાન પહેરે છે ટોપી પહેરીને ફરીએ આપણે ખ્રિસ્તી લોકો, તો કદાચ એવું લાગે કે આપણે ટોપી પહેરી, રાઈટ, એક ટોપી કેમ પહેરે છે તો પછી, અથવા તો કે ચાંદલો કરીને જઈએ, અથવા તો પછી અત્યારે ઘણી હમણાં પેલો ગરબાનો ક્રેઝ ચાલ્યો છે, એટલે એવું બધું એસ્પેશિયલી આપણે ચર્ચના સંદર્ભમાં કરીએ. હા, આપણા ઘરે આપણે કરતા હોય તો ચાલે કે ભાઈ હશે કશું કર્યું સંજયભાઈ એનો, પણ આપણે ચર્ચમાં ટોપી પહેરીને જઈએ, ચાંદલો કરીને જઈએ, તો કદાચ એ અમુક જે એટલે એમાં કશું તમારા વિશ્વાસને કે કોઈના વિશ્વાસને ઠેસ પડી શકે છે, અથવા તો કોઈ એમ કહે કે ભાઈ આ લોકો ના મારામાં કોઈ ફરક નથી, અથવા તો ફરક નથી, બહુ પાતળી ભેદ હા, રેખા છે. એટલે એના લીધે આપણે અમુક વસ્તુ જવા દેવી જોઈએ. એટલે એમાં આપણે એ દાખલા તરીકે એટલે આપણે જવા દેવી જોઈએ. Yes. ઉદાહરણ આપું કે તમે ગરબા કરો છો, બરાબર? અત્યારે તો ગરબાનું જે જનરેશન એક્સ, જી, વાય જે હોય તે, બરાબર, જે યંગ જનરેશન છે એમને ગરબામાં જેટલો ઇન્ટરેસ્ટ છે એનાથી વધારે કશામાં નથી, અને એને માટે આપણે ચર્ચના મેદાનો ખુલ્લા કરી દીધા, ચર્ચ ખુલ્લું કરી દીધું, અને આપણે બહુ મજેથી ગરબા કરીએ છીએ. પણ ગરબા એ આપણું પ્રથમ પ્રથમ પ્રાયોરિટી થઈ જાય છે. ધેટ ઇઝ રોંગ. તમારો ગરબો જયારે તમારી પ્રથમ પ્રાયોરિટી થઈ જાય છે, ધેટ ઇઝ રોંગ. હું એવું નથી કહેતી ગરબા કરવા તમારું સાલ્વેશન ને જવાનું છે. ગરબા કરવાથી જે નબળો ખ્રિસ્તી છે એ કહેશે કે હું નાતાલના બી ગરબા કરું છું, નવા વર્ષના બી ગરબા કરું છું. ધેર વિલ બી નો ભેદ રેખા, કોઈ બહુ પાતળી થીન રેખા છે. એટલે પાસ્ટરોએ બી આને એન્કરેજ ન કરવું જોઈએ, બરાબર? તમારે ગરબા કરવા હોય તો એકાદ બે ગરબો તમે કાર્યક્રમ તરીકે જ રજૂ કરી શકો, પણ કલાકોના કલાકો ગરબા કરવા, જોર જોરથી પ્રોસેશનો કરવા, જેવી રીતે રોમન કેથોલિકો માતાની મૂર્તિ લઈ જાય છે અને હિન્દુ લોકો એમની માતાની મૂર્તિ લે, ધેટ ઇઝ નોટ ધ ક્રિશ્ચિયાનિટી. નો વે. એટલે રાઈટ, એટલે આપણે એ રીતે એટલે એવું નહીં, પણ આપણે યસ, એટલે આપણે અને એમાં આપણે હું જે એ નથી કહેતી એ લોકો રાઈટ થિંગ છે, તમે તમારું સાલ્વેશન તમે ગુમાવતા નથી, પણ તેમ છતાં તમારે તમારો જે નાચવાનો જે આનંદ છે એ તમે જતો કરો નબળા ખ્રિસ્તીઓને માટે, કારણ કે તમે એની જે રિફ્લેક્શન છે, એનું પ્રતિબિંબ છે, એ તમે ખ્રિસ્તી કોમ્યુનિટીમાં કે અન્ય કોમ્યુનિટીમાં સાચું પાડી શકતા નથી. એટલે સંજયભાઈ હમણાં જ કહ્યું કે બધા દાળ ભાત ખાય, મુસલમાન પણ દાળ ભાત ખાય, આપણે બી દાળ ભાત ખાઈએ, પારસીઓ પણ ખાય, બરાબર? દેર ઇઝ નથિંગ રોંગ, પણ દેર આર સર્ટન થિંગ્સ એવી છે કે જે આપણે નથી કરતા અને નથી ખાતા, તો ધેન એડ હિયર એને ધ્યાન આપવું જોઈએ. સંજયભાઈ, બીજો એક બરાબર. પ્રશ્ન એ છે કે ખાસ કરીને અહીંયા પોલ એવું કે છે કે પાસ્ટરો પગાર લઈ શકે છે, વેતન લઈ શકે છે, તો એના વિશે તમે શું કહો છો? એના વિશે આફ્ટર આ વાંચ્યા પછી મને એવું લાગ્યું કે આપણે આ પાસ્ટરને પગાર આપીએ તો કોઈ વાંધો નથી, આપવો જ જોઈએ એમ. અને એટલે મને ખાલી એટલા માટે થોડો કન્સર્ન હતો કે ભાઈ આપણે ઘણીવાર આપણે બધા 7 દિવસ 6 દિવસ આપણે કામ કરીએ અને એક દિવસ આપણે રજા હોય, ત્યારે આપણે પાસ્ટરને જોઈએ તો કે ભાઈ એક દિવસ કામ કરે છે અને પછી એટલે આપણા પાસ્ટર, પ્રોટેસ્ટન્ટ પાસ્ટર એસ્પેશિયલી, કેથલિક મેથોડિસ્ટ લોકોના પાસ્ટર. પાસ્ટર એવરીડે કામ કરતા હોય છે, એટલે એમની વાત જુદી છે, એમની આપણે નથી વાત કરતા આપણે. એટલે અને અમુક ટિપિકલ હવે ઘણીવાર એવું ઘણા પાદરીઓનો પગાર ઘણીવાર પૂરતા હોતા પણ નથી, એટલે એવું ના માનવું જોઈએ. પણ એ રીતે કમિંગ બેક ટુ ધ ક્વેશ્ચન કે યસ, પાસ્ટરને બીકોઝ એ લોકો ઈશ્વરના કામ કરે છે, એમનો ટાઈમ આપે છે, તો એમના વેતનનો અધિકાર છે, એમને એમના યોગ્ય વેતન મંડળી આપવું અને પૂરું પાડવું જોઈએ. સંજયભાઈ, અહીંયા પોલ એક બહુ સરસ વાત કરે છે. એવું કહે છે કે હું અને બારનાબાસ તો કમાઈએ છીએ અને મંડળી પાસેથી કશું લેતા નથી, પરંતુ કેફા એટલે કે પીટર પીટર અને Preface. અન્ય છે એ લોકો તો પોતે તો નથી કમાતા, પણ પોતાની વાઈફને પણ મિશનરી કામ પર લઈ જાય છે, બરાબર? એટલે
અને અહીંયા એક બહુ મને સરસ વસ્તુ યાદ આવી કે જે હું કોઈની ટીકા નથી કરતી, રોમન કેથોલિક ચર્ચ છે જે સેલિબસીમાં માને છે, બરાબર. એમનો પ્રથમ પોપ પીટર છે, અને પીટર સ્પષ્ટપણે અહીંયા એની વાઈફની સાથે મિશનરી કામમાં જાય છે. તો આ એક શાના આધારે છે એ મને ખબર નથી. કોઈ હા, રોમન એટલે કેથલિક એટલે મિત્ર એવું હશે લાગે તો છે કે એની પર ધ્યાન સ્મિતાબેનને આપશે. થોડોક રોમન કેથોલિકોનું સાથે કઈક પ્રોબ્લેમ છે એનો ખાસ. ના, મને કોઈનો પ્રોબ્લેમ નથી. હું જસ્ટ આયરની જોઉં છું એમાં ના, મેં કે જોયું, મેં આપણે માર્ક કર્યું, આઈ થિંક, યા. પરંતુ હવે એ બધી વાતો પણ તો ના, એટલે હા, બરાબર હું છે. મારા મુદ્દા પર આવું કે હમ. અહીંયા પોલ જોવે છે કે પોલ પોતે તો નથી લેતો, પણ પોલ પોતે એવું નથી કહેતો કે તમે પણ મારા જેવા થાવ, વેતન ન લો. એની જગ્યાએ પોલ એવું કે છે, ના તમે, એટલે અહીંયા એક બાબત એ છે કે જો તમે પ્રભુનું કામ કરતા હો અને તમારાથી બીજું કામ ન થઈ શકે તો પ્રભુનું કામ કરો, બીજું કામ ન કરશો, કારણ કે પ્રભુના દાનમાંથી તમારું આજીવિકા અને તમારા કુટુંબનું બી ભરણ પોષણ થશે. સો ધેટ ઇઝ અ વેરી અમેઝિંગ થિંગ. બરાબર. એટલે તમે 100% પ્રભુના પર વિશ્વાસ રાખીને ચાલો. તમારે એવું વિચારવાની જરૂર નથી. અને હું કામ કરી વેતન લઉં છું અને મફત સેવા આપું છું, એમાં પણ કઈ ગૌરવ કે એવું કશું નથી. ઇટ ઇઝ જસ્ટ આઈ કેન ડુ ઇટ, ધેટ ઇઝ વાય આઈ કેન ડુ ઇટ. એટલે ઘણી વાર ઈશ્વર, આપણે આસપાસની એવી વ્યક્તિઓ જોઈએ છીએ કે જે ઘણું બધું કામ કરતી હોય, મલ્ટાઇટાસ્કિંગ હોય, ને આપણે એવું ન કરી શકતા હોય. તો એમાંથી આપણે એવું નથી માનવું જરૂર કે આપણે ઓછા છે. ઈશ્વરે દરેકને અલગ અલગ શક્તિ આપી છે, પરંતુ દરેક શક્તિ જે આપી છે એના 100% આપણે પ્રભુને આપીએ. બરાબર. એટલે એવી વાત છે. બીજો કોઈ પ્રશ્ન તમારા ધ્યાનમાં હોય તો હા, બીજું એક બાબત, એક જે છે ડિસ્કોલિફિકેશન, જે આપણે પોલ અહીંયા એક બહુ મહત્વની વાત કરે છે, જે આપણે રેસની વાત કરીએ છીએ, જે એથ્લેટની વાત કરીએ છીએ, કે એક એથ્લેટિક રેસ રમે છે અને એક વિશ્વાસી રેસ રમે છે. બંનેમાં થોડુંક સામ્ય છે અને બંનેમાં થોડુંક જુદાપણું છે. તો સંજયભાઈ, તમે કહેશો કે શું સામ્યતા છે અને શું જુદાપણું છે, કે એક એથ્લેટ રેસ દોડે છે અને એક વિશ્વાસી રેસ દોડે છે? હા, એટલે આપણે જે એથ્લેટિક, આપણે જીતવા માટે, કે આપણે ઓલિમ્પિકનો મેડલ લેવા માટે રેસ દોડીએ, તો આપણે બી શિસ્તમાં રહેવું પડે. ખાવા પીવાથી માંડીને કસરત રોજ કરવી પડે, ઊંઘવાનું અમુક ટાઈમે ઉઠવું પડે, એ બધું આપણે શિસ્તમાં બોડી રાખવું પડે, તો પછી આપણને ઓલિમ્પિકનો મેડલ મળે. એટલે વિશ્વાસની રેસ પણ પાઉલ પ્રેરિત કહે છે કે તમે એ રીતે જ દોડો કે જેથી તમને મેડલ મળવા માટે જ દોડો. એટલે તમે પૂરેપૂરા તમારા 100% આપો. એ જે વિશ્વાસ તમારો પહેલા 100% હોવો જોઈએ, એની રીતે તમે તમારા લાઈફથી અથવા તમારા કામથી કે જેવી રીતે તમે એની સુવાર્તા બીજા આગળ પ્રગટ કરો, કે જેથી બીજા લોકો ઈશ્વર પાસે, કે આપણું જે શું કે છે, જે મેડલ છે, એ મેડલ અનંત કાળનો છે. એટલે એ ડિફરન્સ છે. પેલા જે ખેલાડી માટે મેડલ મળશે, પણ એ અહીંની લાઈફ માટે જ છે. એને એના થોડા 4-5 વર્ષ એને મળશે, પછી બીજા કોઈને મળશે, અને પછી ત્રીજાને મળશે, અને એ રીતે. પણ જે આપણો જે મેડલ છે વિશ્વાસનો, એ અનંત કાળનો છે, અને એથી આપણે થોડુંક એને વધારે ધ્યાન આપીએ, એમ એ રીતે જોઈ શકીએ આપણે, કે ભાઈ એને એટલે તો મેડલ મળશે, જો એ એટલું ધ્યાન આપે છે અને એને શિસ્તમાં રાખે છે, તો આપણે તો એનાથી વધારે શિસ્તમાં રાખવું પડે. અને આપણાથી જેટલા વધારે માણસોને જીતી શકાય એના માટે થોડું આપણે એટલા જવા દેવું પડે. જેમ કે આપણે ટોપી ના પહેરીએ, કે ચાંદલો ના કરીએ, કે ગરબામાં ના જઈએ, તો એ ચાલશે એમ. કે જે પેલું એથ્લેટિક છે એને પણ ઘણું બધું જવા દેવું પડતું હોય છે. એને અમુક ઈંડા યસ, ખાવા પડે, ડિસિપ્લિન અમુક લાઈફ. હા. વેજીટેબલ ખાવું પડે, કાકડી ખાવી પડે, ભાજી ખાવી પડે, દોડવા જવું પડે 4 વાગે સવાર ઉઠીને, એ બધું એને યા. કરવું પડે, તો એને મેડલ મળે છે. એટલે આપણે પણ એ યાદ રાખીએ. એટલે જયારે આપણે ઈશ્વર માટે આપણે રેસ દોડીએ છીએ, ત્યારે બી આપણે સંયમિત જીવન જીવવું પડે છે. બરાબર. અને પોલ અહીંયા પ્રાઇઝ ની વાત કરે છે. એટલે પ્રાઇઝ મેળવતા ઘણી વાર આપણે પોલ એવું કે છે કે આપણે રેસ રમો તો જીતવાના મનોબળ સાથે રમો. અને આ રેસ પ્રભુની રેસ કેવી છે કે એમાં જેટલા દોડનારા છે બધાને મુગટ મળવાનો છે. એટલે તમે રેસ ખૂબ સારી રીતે ડિસિપ્લિન પૂર્વક, સંયમ પૂર્વક તમે એ રેસ પૂરી કરો, જેથી કરીને તમે ડિસ્કોલિફાઈડ ના થાવ. બરાબર. તમે લેન ચૂકી જાઓ દોડતા દોડતા, તો તમે ડિસ્કોલિફાઈડ થઈ જાઓ. બરાબર. એટલે એવું કરવું નથી, કારણ કે આપણી રેસ એ આત્મા જીતવાની છે અને પ્રભુ પાસે પહોંચવાની છે. બરાબર. એ આપણે યાદ રાખીએ. અહીં આપણો બાઇબલ સ્ટડીનો પ્રોગ્રામ પૂરો થાય છે. થેન્ક યુ ફોર લિસનિંગ. તમારા પ્રશ્નો મોકલી આપજો. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ.
થેન્ક યુ. એક મારે થોડું ક્વિક ક્લેરિફિકેશન તો નહીં, પણ જેમ એક બીજો એક ક્વેશ્ચન Yes. એટલે થયો આ તો કે પેલું જે પાઉલ પ્રેરિત કહે છે કે હું યહૂદી સાથે યહૂદી થઉં છું, જેન્ટાયલ હમ સાથે જેન્ટાયલ થઉં છું, એનું આપણે શું તારણ કાઢવું જોઈએ સ્મિતાબેન? એટલે આપણે યસ બધાના એટલે જેવા થઈ જવું સંજયભાઈ, જોઈએ, એટલે ના ગરબા એટલે કરવા માંડીએ આપણે હિન્દુ લોકો સાથે, અથવા તો પારસીઓ સાથે ટોપી પહેરીને જઈએ, વેલ આપણે મુસલમાન સાથે યસ ટોપી પહેરીને જઈએ? ના એટલે નિયમ રહિત સાથે નિયમ વગર ના થઈ જવું જોઈએ. તમે જેમ આગળ આપણે ચર્ચા કરી કે ભાઈ આપણે ચોરી કરતા હોય તો ચોરી કરવા માંડવાનું, ડ્રગ વેચતા તો આપણે પ્રભુનો સંદેશો આપી શકીએ ના, એવું આપણે કરવાની જરૂર નથી. આપણે અહીંયા જે બાબત અહીંયા ધ્યાનમાં રાખ એ કોમ્યુનિકેશનની ચેનલ ખોલવાની જરૂર છે. હું કોઈની સાથે કોમ્યુનિકેટ ક્યારે કરી શકું? કારણ કે આપણે અમેરિકામાં છીએ, આપણે જોઈએ છીએ કે આપણી આસપાસ જે લોકો છે, એક ચાઇનીઝ છે, એક બ્લેક છે, બરાબર, એક વ્હાઈટ છે, દરેકના રૂપ રંગ અલગ છે, દરેકની ખાવા પીવા બોલવાની વાતો અલગ છે, બરાબર. તો એમની જોડે આપણે ચેનલ ખોલવી હોય તો આપણે એમના જેવા થવું પડે, કોમન ગ્રાઉન્ડ શોધવો પડે, બરાબર. અને કોમન ગ્રાઉન્ડ શોધવા માટે જો એને યહૂદી સાથે યહૂદી થઈ જવું પડતું, જેવી રીતે તિમોથીને એને સરકમસાઇઝ કર્યો જેથી યહૂદીઓ સાથે એ વાતચીત કરી શકે, બરાબર. એની પાછળ બીજો કોઈ હેતુ હતો નહીં. તો પેગાન જોડે, બરાબર, જે લોકો મૂર્તિ પૂજકો હતા એમની સાથે નિયમ રહિત, જેને મૂર્તિ પૂજકોને આપણે યહૂદી પ્રજા નિયમ રહિતની પ્રજા ઓળખે છે, બરાબર, જેમનામાં કોઈ નિયમો નથી. તો શું પોલ એવો થઈ ગયો? ના, પોલ એવો ના થઈ ગયો. પોલે કોમ્યુનિકેશનની ચેનલ ખોલી, એમની સાથે ઉઠ્યા, બેસ્યા, ખાધું અને પીધું, જેથી કરીને કોમ્યુનિકેટ કરી શકાય. એ સંદર્ભમાં છે, આપણને નિયમ છોડવાની બાબતમાં નથી, એવું હું માનું છું. તમે શું માનો છો સંજયભાઈ? ના, એબ્સોલ્યુટલી યસ. એટલે કોમ્યુનિકેશન આપણે, એટલે આપણે કોઈની સાથે તમે એક તમે એકદમ જ જેમ કીધું કે આપણે વાત જ ના કરીએ અને પછી તિરસ્કારથી કહી દે કે ના આની સાથે હું આમ જ ના કરી શકું, હમ એટલે એવું આપણને નથી કહેવામાં. આપણે વાત કરવા માટે અને આપણે જેમ ઈશ્વરે કહ્યું કે બધાને ઈશ્વરે બનાવેલા છે, એટલે આપણે જેમ કહીએ તેમ કે આમ જેમ આપણે ક્રિશ્ચન ધર્મ પાડીએ છીએ, તો જેમ બીજા જે અન્ય ધર્મી છે એમને પણ ઈશ્વર જ બનાવેલા છે. એટલે એવું નથી કે યસ. ભાઈ એ કઈ બીજા કઈ કઈ બીજા કઈક ત્યાં ગયા છે. એટલે એમની સાથે શેતાને પણ નથી આપણે બનાવ્યા, વ્યવહાર, એમને પણ ઈશ્વરે સદવ્યવહાર જ બનાવ્યા છે, અને અને ઈશ્વરની આપણા કૃપા એમની પર પણ છે. અને ઈશ્વરની ઇમેજમાં પણ એ બનેલા છે. એટલે આપણે યસ. આપણી રીતે એમને બી, ભલે એ બી એમની રીતે જે કરતા હોય તે પણ પણ આપણે બી ડિસ્પાઇઝ એમનો નથી રિસ્પેક્ટ કરવાના. કરવો જોઈએ. એટલે કમ્યુનિકેશન આપણે સારી રીતે કરવું જોઈએ અને રિસ્પેક્ટફુલી કરવું જોઈએ. આપણે કોઈને યસ. સારી રીતે, અને તો જ લોકોને આપણા પર પણ વિશ્વાસ થાય અને આપણું માને. અને એટલે આપણે એ રીતે તો આપણે પહેલે જ જોવું પડે કે ભાઈ બધાને ઈશ્વર જ બનાવેલા છે. એટલે આપણાને કે એવું નથી કે ભાઈ આપણે ખ્રિસ્તમાં માનીએ છીએ એટલે આપણે થોડા સ્પેશિયલ એ રીતે ખરા ખ્રિસ્તમાં માનીએ ઇન વે આપણી રીતે, પણ અધરવાઇઝ વી આર ધ સેમ. ઈશ્વર બનાવે એ લોકો બી ઘણી વાર, અત્યારે નથી, કદાચ આપશે ઈશ્વરમાં જ્યારે આવશે ત્યારે. યા. એટલે એવું નથી કે ભાઈ આપણે એમને અત્યારથી કે ના ભાઈ હું, અને ઘણી વાર એટલે એ વાત પણ આપણે ધ્યાનમાં હું બહુ રાખીએ. મહાન છું અને તુચ્છ હું લોકો બહુ સામું મહાન છું, જોઈશ હા, નહીં. એવું આપણે ના માનીએ. આ ડેફિનેટલી. માનીએ. એટલે અને આવો પોલનો આઈડિયા જ હતો કે ભાઈ બધાની સાથે હું બધાના જેવો થઈ શકું તો કમ્યુનિકેટ કરી શકું, તો એ કમ્યુનિકેટ લોકો કરી સાંભળે શકે. મારું, બાકી તો યસ, સાંભળે કોણ? કમ્યુનિકેશન. હમ. ઓકે એટલે સંજયભાઈ. thank you. Sorry about that little extra point, but I thought that was important because ઘણી વાર ધેટ્સ ફાઇન, લોકો ધેટ્સ ફાઇન, ટોટલી might ફાઇન. misinterpret.